એને મળ્યા ધર્મ રહ્યું ને ભાવનું ભીખું જેને જેને હૃદયમાં ભાવ રાખ્યા ને નીતિ એને ધર્મ મળ્યા અને અમારા ગુમાનભાઈ ને ઈ રાજા વડલાવાળી મેલડીનો હાથ છે ભાઈ હે હા એ જગતમાં દર દર ની ઠોકરું તો એને ખાધી છો હા પણ જગતમાં મિત્રો જરા અંતરમાં ધર્મ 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 જખો ને અને તમારી માથે ભલામણા દુઃખ પડે એટલે ધર્મ આવે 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 પણ ઈ બંદગી આપણામાં જોઈ ઈ ભક્તિ આપણામાં જોઈ ભાઈ હા કે જે જગ્યા માથે ત્રણ પાણાનું મંડાણ માંડ્યું ને ભાઈ એ આપણા વડવાઓ માથે બહુ દુઃખ પડ્યા છો બહુ દુઃખની વેળા પડી છે એ ત્યારે આ ધર્મ એને મળ્યું છે મારી નાય કેમ કે સુખમાં હાંભરે સાઈબી અને જ્યારે જ્યારે દુઃખ પડે ને ભાઈ એ ત્યારે દેવી હાંભળે હા ભાઈઓમાં ભાવ વઈ જાય હગામાં હગવટ વઈ જાય પોતાના હોય ડેલી બંધ કરવા મળે ને એ ત્યારે ડોહલિયાનું ધર્મ સાંભળે અને ત્યારે આ અંતરનો વિરાગ રહ્યો ને ત્યારે એમ નામ થાય આ જગ્યામાં છે મારા બાપ હિરિયાની ગીરી કહેવાની ભાઈ હે જગતમાં ગાવાના એમ નામ નથી ગવાતા આપણે ગાય નાખી મારા બાપ હિરિયાની દેવી મારા બાપ નાખ્યા અવલિયાની દેવી પણ ભલામણા એની માથે દુઃખ કેટલા પડ્યા એના શબ્દ તો ફફોરો ખાલી એની વાણી તો ખાલી ફફોરો હજારો વરા પહેલાની વાતો અત્યારે કરીને સબ રૂવાણા બેઠા થઈ જાય તો એની માથે દુઃખ કેવા પડ્યા હે દુઃખ વિનાનું ધર્મ મળે દુઃખ વિનાનું ધર્મ ન મળે ભાઈ અને દુઃખ કયું નીતિ પૈસા નો હોય ને દુઃખ નો કહેવાય કોઈ એવું માનતા નહીં મારી પાસે પૈસા નથી મારી મને દુઃખ પડી ગયું એવું ન હોય ભાઈ મારા દેવી પૂજક સમાજની માલપા મારા વડવાઓ હતા અમારી માવું હતી ભાઈ હાનનો સમય થાય ને ડોહલિયા દાંતન નાખી આવે અને આપણી માવું માંગવા જાય ભાઈ ભલામણા ઈ વૈધું ઘેટું હોય ને ભાગમાં આવે તો આવે નકર પેટે પાટા બાંધીને સુઈ જાય ભલામણા કોઈ ધર્મના નામ નો મેલ્યા એટલે આપણે ગુમાનભાઈ થોડું દુઃખ પડે ને જરાક દુઃખ પડે ને દેવી પાસે લીલો હા નાખ્યો કદાચ દેવી નો સાંભળે ને તો બીજે દાણા જોવરાવ્યા ભયા જાય આપણા ડોહલિયા રહ્યા ને ભાઈ એની હાડ સાંભળી રહી ગારી નાખ્યો દેવી વાય હા કે ભડે એ જગતમાં જીવાય તોય તું માય તોય તું હે ઈ મારા બાપ નાથ્યા અવલિયાની દેવી એમ નામ નથી કહેવાની ભાઈ આજના નદીના કાંઠે ત્રણ પાણાનું મંડાણ માંડ્યું હોય છે ને તો એની માથે દુઃખ પડ્યા હોય અને હાસી ભાવ કોને કહેવાય પડે એક દિયાજી નદીના કાંઠે મને તારે મુઠી જાર દેવાય માયા લાગી મારા બાપ અમારે ગુમાનભાઈ રે ભાઈ ગાય હકીકતની વાત છે મારો ભાઈ છે ઈ ગાય એટલે મને ઘડી દો ઘડી મારો મગજ બંધ થઈ જાય કેમ કે મજો કોઠાનો કડાયેલ મોરલો હા ઈ કડાયેલ મોરલો છે એની બાજુમાં કલાકાર બેઠો હોય ને ગુમાનભાઈ ગાય ને એટલે બીજા કલાકારને એમ થાય કે હવે શું ગાવું ની નક્કી નહોતું આજુ નથી હા એનો સરસ્વતી ગળે વળી છે ભાઈ
મોઢે વખાણ કરી એવી વાત નથી, પણ મજો ગોઠવાનો કડાયેલ મોરલો છે. પણ અમે તો ભાઈ પાપા પગલી કરી છે જો. હા, કેમ કે આ માના ખોળામાં બે ગુણ ગાવાની વાત છે ભાઈ. આમાં કાંઈ એવો જ નથી લેવો, પણ અમને હૃદયમાં એવો ભાવ છે કે જેવા કાલાવાલા આવડે એવા ભાઈ. આપણે માં દીકરાને રમાડતી હોય ને નીતિ, એટલે મકોડો હાઈલો જતો હોય ને એટલે છોકરું એમ બોલે કે કિલ્લી હાઈલી જાય છે, એટલે માં ખોરામાં બેઠી બેઠી એમ કે બેટા ઈ કિલ્લી નથી મકોડો છે. હા, એ ચોખ્ખી ભાષા નો બોલે, જેવું એનો દીકરો બોલે ને એવું માં અપનાવી લે ભાઈ. એટલે આ જગ્યામાં છે જે કઈ કાલાવાલા કરવા છે ભાઈ, એ અંતરના ભાવ જે કઈ આવડે છે એ સુરસ્યું ભાઈ. પણ સોરુની ચિંતા કરે માં, સોરુની ચિંતા કરે મારી વડવાઈ મના. અમારા સુરેશ ભુવા ક્યાં ગયા? મરાડ સાંભળીના એ ધણી, મરાડ સાંભળીના ધણી. એ જગતના મિત્રો, મારા બાપા વાત કરતા ભાઈ ડમરું થઈ ગયા, માયક થઈ ગયા ને સ્વતંત્ર દેશ થઈ ગયો. જ્યારે રાજા શાહી હતી ને, રાજા શાહી ડાકલાનું ડમ ન થાય, કેમ કે ડાકલાનું ડમ કરે ને ગુમાન નખુમાં ખીલ્યું મારી દયો. આ નખુમાં ખીલ્યું મારી દે એટલે ભૂખા તરસ્યા અંતર આરાધ કરતો હોય, બાજુ વાળાને સંભળાય ને એટલો આરાધ અંતર નો થાતો. અને અંતર આરાધ કેમ થાય ખબર? મરી મીઠડા મેરા મનની કુંડડી, મરી મીઠડા મેરા મનની કુંડડી, મરા બાપા ભલામણા શોકની દેવી નો પૂજાય, શોકના ભુવા નો થવાય, બરની દેવી નો પૂજાય. પણ આ જગ્યા માથે સાંભળ વડા સૂર્યા, આજ નદીના કાંઠે લાગી તીન બેટા કે મળી અમે નો આવ્યા છો, અમને નો આવ્યા કે શિષ્યવા ઊભી થાય સીધી બેટા બની નાખી અવલેલી જેવી વાર્તા માંડે. સાંભળો મારી વસ્તી, આ જગ્યાની માલપા મારા હામો સુવાસો રાખો, એક માળાના મોતીડા ખાઈ જાવ બેટા. અને જગતની માલપા તમારા જાયલા બાવડા જો રેઠા મેલું એ તો તમે નાખ્યા અવલેલી દેવીને મને કોઈ મરા
એ તારી નો આવડી વસ્તુ એ જગતને મારી બાંધની વસ્તુ લીમડાના પાંચ જેવી પડે પણ જગતમાં મારી વસ્તી મારા હામો ભાવ રાખો મારા હાથ નમણું રાખો અને નાચે હવેલી દેવીને જો અવરજ આવાજ હાવ આમરે મતરીએ વાણ નાખો બેટા તમારી સિંધુડી હામે મારી નાખી આવલી દેવી હામો ભાવ રાખો હા પુરી જાગતા પહણની ખેતરી મારી વસ્તુની માલપા કોઈ જાગતા મોહની આવી જાય બેટા કોઈ અડદના દાણા સાટે અને મને નાચે હવેલીની દેવીને મને મેલડીને કોઈ ટકોરો મારો અને મારી નાચનો જો ટકોરો હુનો પડવા જાવ ને એ તો તમને હિરિયાની દેવીને નાચે હવેલીની દેવીને કોઈ મારી વસ્તુની માલપા કોઈ અડદના દાણા સાટે તો મને મેલડીને ખોજ જય હો मिठड़ा मेरा आदेजी पिपरियाई जैया छे गोरवली જેને જેને દેવીના દુઃખ પડ્યા છે ને ભાઈ એને ખબર હોય ભાઈ હે કેમ કે જગતમાં હગાના દુઃખ હારા પણ જેને જેને દેવીના દુઃખ પડ્યા છે ને ભાઈ એ દેવી હાથે રોયા છે એના ઇતિહાસના પાને નામ રાખ્યા છે ભાઈ પણ એ જગ્યા माथे मारा बाप गोरगोलनी देवी ए जगत में मेरी वस्ती हामे कोई लाख माडे बेटा और मन गोरगोलनी देवी ने उछरो टपोरो मारो और मेरी वस्ती नु जो गोवारो नो करू ने ए गोरगोलनी देवी ने मन कोई किया बेटी ना मुरी पवाला राजनी रे ए
મારી વસ્તી હું આવી છો અને જગતની માલપા મારી વસ્તી જો શેતરવા ઊભી થાવ ને તો મને ગોરબોલી દેવી મને પાવાલી દેવી મને કોઈ જગતના એક માળાના મોતીડા થઈ ઠીકરીની જગ્યાની માલપા આવો બેટા તમારા જાયલા બાવડા જો રેઢા મેલું ને તો મને ગોરબોલી દેવી મને ખાધું ખોટું થઈ જાય બાપ જીવરાજ ભાઈમાંથી ભાવ નહીં ગયો હકામાંથી હકવટ હોય તેથી જગતમાં મારા શિવરાજ નું કોણ હોય તેથી મારી ગોરબોલી દેવી વાત કરે સાંભળ મારા શિવરાજ કોઈ વાંચ્યા મેણા હોય અમર નવખંડા નેજાની દેવીને મને ખોડિયાને ઠકોરો મારો બેટા મારી વસ્તીની માલપા જો દૂધ પાણા ને આમળે જગતની માલપા હકતરી તો કાઢીનો એકો કહેવાય મારી હકતરી સામે કોઈ લાગ માંડે બેટા અને લાગ્યા ના લાગ લેવા દઉં ગોરબોલી દેવી કોઈ ભલે ભલે મારા બાપ ભૂતના એ જગતની માલપા મારી વસ્તીની માલપા કોઈ જાતના મહણિયા હોય તો ભૂતનાની યાદ કરો આ દાદા જેમ સાયર ને કરવી હા મિત્રો હાલો મારા હસડા સાયર ને મનાવી કરવી હાથ જોડવું પગું હે સાયર કેતા દેવી થાય ભાઈ હે અને હસડા કેતા આ પંખીડા દેખાય એટલે કવિઓ કહેવામાં કહે છે કે હાલો મારા હસડા સાયરને મનાવી કરવી હાથ જોડવું પગું પણ જગતમાં મિત્રો ભાઈઓના દુઃખ હારા ને કીધું હગાના દુઃખ હારા એ માયાના દુઃખ હારા પરણીના દુઃખ હારા એ જગતની માલપા મારા બાપ હિરિયાની દેવી મારા બાપ નાચ્યા અગલિયાની દેવી હે
મારા બાપ રૂપાની દેવી એ જગતની માલપા આ જગ્યાની માલપા જો છેડો જો નમવા દઉં તો તમને નાઠિયા હવેલીની દેવી તમને હિરિયાની દેવી તમને કોઈ લાગે ભાઈ આ તારી વસતી ક્ષેત્રમાં ઉભી થાય નહીં મારા બાપ હિરિયા રે એ નો આવડા પંખીડા તે જોતો ખરા તારી વસતી વધે માં રખડતી હોય દે જાય અને મારી હિરિયાની દેવીની મને નાથ્યા ઓલીની દેવીનું નામ લઈને બેટા આઈલા જાવ અને જગતની માલપા જો જાયલા બાવળા રેઠા ચાલુ એ તો નાથ્યા ઓલીની દેવીને મને કોઈ લાગે ભાઈ આજની દિવસની માયા મેલી દેતી નહીં મારા બાપ હિરિયા રે એ તું જોતો ખરા કાને મિનાર લઈ આંખે અંધાપો લઈ ભૂંજાતી હતી હો હે મારા બાપ નાખ્યા અવેલી દેવી મારા બાપ હિરિયા દેતી આ તારા નો આવ્યા પંખીડા પણ આ નો આવ્યા પંખીડાની જો માયા મેલી જાવલા બેટા એ બધું નાખ્યા અવેલી દેવી મને હિરિયાની દેવી મને કોઈ લાગે બા રો મારી વસતી રો મારી આજ્ઞા છે ભરી વસતી એ રો માં તમારો ઉચ્ચાર આહુડા નાખ્યા અવેલી દેવી વહમાં લાગે છે ઓ મારી વસતી સાંભળો આ જગ્યાની મહેલમાં એક માળાના મોતીલા થઈ તમે નાખ્યા અવેલી દેવી મારા બાપ હિરિયાની દેવી હામો ભાવ રાખો અને તમારો ભાવ ઘટવા જાવ એ બધું નાખ્યા અવેલી દેવી મને કોઈ કે ભાઈ મરી ભાંગલેલી માયા મારા બાપ નથું કરાય એ તનગરી કીર્તન વાઈ લાગી મારા બાપ પડે એ જગત માલપા અત્યારે નો આવી વસ્તુ મારા બાપ યા બાબા નબળું પાઈ હો એ જગતમાં ભાઈઓમાં ભાવ આવ્યો હગામાં હકવટ હોય જેને આપે નહીં ખાવો ધરતીએ જીલા હોય ભલા દુખની એને ખબર પડે પણ જગતની માલપા મને આંબા મારાની દેવીની ઉલસરો ટકરો મારો અને મારી નાઈટનો જો ટકરો હરવો પ્રવાહ જાવ તો તમને આંબા મારાની કોઈ દરિયાની માઇલ બાકડા જાજ નાખી દો
આ જગ્યાની માલપા તારે ઊભું રહેવાનો વધાર થયો આ જગ્યાની માલપા મને આંબા કારાની દેવીને ભલામણા એકવાર બોલાવો અને જો 32 વાર જવાબ ન દાવ ને એ તમને આંબા કારાની દેવીને કોઈ તમારી જગ્યાની માલપા પણ હોશિયાર ભાખો આ જગ્યાની માલપા તમારો હોશિયાર આહુડાની આવે મને કડીની મેલડી મને હોશિયાર આહુડા વહમાં લાગે છે પણ આ જગ્યાની માલપા મારી વસ્તી મારા હામો ભાવ રાખો મારા હામો નમણું રાખો મારી વસ્તી માલપા કોઈ આંગળી સીધે અને પોસાનો ઉતર લેવા હાલી નો નીકળું ને એ તમને આવા કારણે કેવી મેલડીને કોઈ ભાવ પાદર આવી જાય ભાઈ ને ક્યાં ટાટા ડબલું લેવા જાવા તેથી અંતરનો પોકાર કરો બેટા અને કડીની માલપા જેમ ગાંડીઓ માર મેલ્યો તમારી વસ્તીની માલપા કોઈ આંગળી સીધે અને જો ગાંડીઓ માર નો મેલું એ તો તમને આંબા કારાની દેવીને કોઈ ભાઈ આંબા કારાની દેવીને ઉલસરો ટકોરો મારો અને ભલામણ મારી હોશ માલપા કોઈ આંગળી સીધે અને નાગની થઈને જો સોટી નો જાવ એ આંબા કારાની દેવીને કોઈ રેવા